હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ચટપટી આલુ ચિપ્સ। તો એ માટે મેં અહીંયા 500 ગ્રામ બટાકા લઈ અને આ રીતની ચિપ્સમાં કટ કરી લીધા છે। બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ એવી આપણે ચિપ્સ બનાવી છે અને એને આપણે આ પાણીમાં રાખીને રાખી છે। તો હવે આપણે આને સરસ ધોઈ દેવું। બે વખત પાણી લઈને ધોઈ લઈશું। તો મેં અહીંયા 2 પાણીથી ધોઈ લીધી છે। હવે આપણે એનો વઘાર કરીશું। તો વઘાર માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે। એમાં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ એડ કરીશું। તો મેં અડધી ચમચી જેટલી રાઈ લીધી છે। એમાં આપણે હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરું અને રાઈ સરસ તતડે ત્યાં સુધી આપણે થવા દઈશું। તો આપણી રાઈ તતડવા લાગી છે। હવે એમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું। હવે એમાં 5 ચમચી જેટલી હળદર એડ કરીશું। એમાં આપણે આ જે ચિપ્સ બનાવી રાખી છે એ એડ કરી દઈશું। બધું સરસ મિક્સ કરી લઈશું। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। સરસ બધું મિક્સ કરી લઈશું। હવે ઢાંકણ ઢાંકી અને એને ચડવા દઈશું। 2 મિનિટ થાય એટલે ફરી આપણે હલાવી લઈશું। તો હવે આપણે ચેક કરીશું। હજી તો થોડી કૂક થઈ નથી બધી, એટલે આપણે હજી ફરી પાછી 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું ઢાંકણ ઢાંકીને અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। હવે આપણે ચેક કરી લઈએ। તો આપણી ચિપ્સ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો। આ રીતે આમ કટકા થઈ જાય એટલે આપણી ચિપ્સ ચડી ગઈ। હવે એમાં આપણે મસાલા કરીશું। તો મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે। તમે તમારી તીખાસ પ્રમાણે વધઘટ કરી શકો। 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ને 1 ચમચી જેટલો ચાટ મસાલો। તમે ચાટ મસાલાની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો ને અડધી ચમચી સંચળ, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું। એનાથી આપણા ચિપ્સનો કલર સરસ આવશે। 1 અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું। એ ઓપ્શનલ છે, જો તમને ગળે સ્વાદ ભાવતો હોય તો એડ કરવાની, નકર એવોઇડ કરવાની। મેં આ સિંગદાણાનો ભૂક્કો કરી રાખ્યો છે। આપણે 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો એડ કરીશું અને 2 ચમચી જેટલો આપણે આ ચોખાનો લોટ લીધો છે એ એડ કરીશું। તમારી જોડે ચોખાનો લોટ ના હોય તો તમે તેની જગ્યાએ બેસન કે કોર્નફ્લોર પણ એડ કરી શકો। હવે આપણે સરસ મિક્સ કરી લઈશું એટલે આપણા ચિપ્સ પર સરસ કોટિંગ આવી જશે અને ચોખાને લોટથી ક્રિસ્પી પણ થશે। આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે। હવે એમાં આપણે 1 થી 1.5 ચમચી જેટલું ટોપરાનું સીણ એડ કરીશું। આ પણ ઓપ્શનલ છે, પણ જો તમે નાખશો તો એનો સ્વાદ સરસ આવશે। હવે બધું સરસ મિક્સ કરી લઈશું। હવે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ આપણે મસાલાને ચડવા દઈશું।
તો હવે આપણો મસાલો સંતળાઈ ગયો છે. હવે આપણે એકવાર બધું મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણી આલુની ચટપટી ચિપ્સ. તો આપણે હવે સર્વ કરીશું. તો આલુ ચિપ્સના ઉપર આપણે થોડું ટોપરાનું સીણથી અને ગાર્નિશ કરીશું. એના પર થોડા લીલા દાણા એડ કરીશું અને થોડી ઝીણી સેવ એડ કરીશું. અને એને આપણે દહીં સાથે સર્વ કરીશું. તો દહીંમાં આપણે ચપટી મીઠું નાખીશું અને એક ચપટી જેટલો મરચું પાવડર એડ કરીશું ને થોડા સાથે કાંદા રાખશું. તો તૈયાર છે આપણી ચટપટી એવી આલુ ચિપ્સ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.